नमस्कार विद्यार्थी मित्रों, धोरण 6 सामाजिक विज्ञान में आपणे अलग अलग वृत्त विषे अने ते केटला पृथ्वी जे छे केटला अक्षांश वृत्तथी नमेली छे केटला अंश नमेली छे तेना विषेनी माहिती पण मेळवी अने कई रीते जे आंतरराष्ट्रीय दिनांतर रेखा एटले तारीखोमां फेरफार कई रीते थाय छे अने क्यांथी ते बधा नियमों लागू पड़े छे तेनी पण आपणे जानकारी मेळवी। हवे आजे आपणे कटिबंधो विषे माहिती मेळवीशुं। तो शा कारणे आपणे कटिबंधो विषे माहिती मेळवीशुं तेना विषे पण समजीशुं, कई रीते दिवस रात थता होय छे तेनी विषे पण आपणे माहिती मेळवीशुं। जो आपणे बधाने खबर छे कि आपणे अलग अलग ऋतુઓનો आखी पृथ्वीमां अलग अलग समये आपणे अनुभव करता होईए छीए, परंतु आ अनुभव कई रीते थतो होय छे क्यारे एवो पण विचार आवतो हशे ने? तो चलो आपणे ए समजवा प्रयत्न करीए। हवे तमे तमारा पाठ्यपुस्तकमां जोशो ने तो तमारा पाठ्यपुस्तकमां एक आकृति दोरेली छे। हवे मां बधा कटिबंधो आपेला छे, आपणे ख्याल छे काले आपणे समजी ज गया कि अहीं विषुववृत्त छे, अहीं कर्कवृत्त, मकरवृत्त, आ बधा वृत्तो विशेनी माहिती मेळवी, अने तमने ख्याल ज छे कि सूर्यथी आपणे आखी पृथ्वी प्रकाशित रहती होय छे। परंतु ક્યારેક એવો વિચાર આવે કે આ દિવસ રાત કઈ રીતે થતા હશે, તો તેના માટે આપણે આગળ જોઈએ। તો અહીં તમે બાજુની તમારા પાઠ્યપુસ્તકમાં આકૃતિ છે ને, તેમાં તમે જોતા હશો કે અલગ અલગ કટિબંધ આપેલા છે, એટલે કે આ છે ઉષ્ણ કટિબંધ, આ સમશીતોષ્ણ કટિબંધ અને આ છે શીત કટિબંધ। હવે આપણે એમ વિચાર આવે કે આ કઈ રીતના કટિબંધોના વિભાગ પાડેલા હશે, તો વિદ્યાર્થી મિત્રો આપણી પૃથ્વી ઉપર આપણે બધા અલગ અલગ ઋતુનો અનુભવ કરીએ છીએ। જ્યાં કને જે સ્થળે પૃથ્વી એટલે કે સૂર્ય છે એ પૃથ્વીથી સીધા કિરણો આપતો હશે ત્યાં વધુ ગરમીનો અનુભવ થતો હશે, એટલે કે આ જે ઉષ્ણકટિબંધીય વિસ્તારો છે ને આ બધા એને આપણે કહીએ છીએ વિષુવવૃત્તથી આસપાસના જે છે ઉષ્ણકટિબંધીયો। શા માટે? કારણ કે ત્યાં સૂર્યના કિરણો સીધા પડે છે। ત્યારબાદ આવે છે સમશીતોષ્ણ કટિબંધ। આ સમશીતોષ્ણ કટિબંધ છે ત્યાં સાધારણ સૂર્યના કિરણો ત્રાસા પડે છે, એટલે ત્યાં કને ન ઠંડી વધુ હશે અને ન તો ગરમી વધુ હશે, એટલે કે સમશીતોષ્ણ સમપ્રમાણ વાતાવરણ રહેતું હશે, બધી ઋતુનો અનુભવ તમે કરી શકો। હવે ત્યારબાદ આપણે સમજી ગયા જેમ ઉત્તર ધ્રુવો અને દક્ષિણ ધ્રુવો, આ પૃથ્વીના જે ઉત્તર ધ્રુવ દક્ષિણ ધ્રુવ છે, ઉત્તર અક્ષાંશ દક્ષિણ અક્ષાંશ છે, ત્યાં શીત કટિબંધ કહેવાય છે, કારણ કે ત્યાં સીધા કિરણો બહુ ઓછા પડતા હોવાથી ત્યાં કને ઠંડકનો અનુભવ આપણને થતો હોય છે। એવી રીતે આપણે બાજુની આકૃતિમાં અહીંયા જોઈ ગયા કે પ્રકાશ, ગરમી અને ઠંડીના આધારે પૃથ્વી જુદા જુદા વિભાગોમાં વહેંચાઈ જાય છે, તેને આપણે કટિબંધ કહીએ છીએ। જો તમને કટિબંધની વ્યાખ્યા પૂછવામાં આવે તો આપણે આ લખી શકીએ, વધારે તેમજ ઓછા પ્રકાશ અને ગરમી મેળવતા ભાગોની નીચે મુજબ ત્રણ વિભાગમાં વહેંચવામાં આવ્યા છે, જેમ આપણે સમજી ગયા એમ કે જ્યાં ઓછા એટલે કે ત્રાંસા કિરણો પડતા હોય અથવા તો એકદમ કિરણો ન પડતા હોય ત્યાં તમે સમશીતોષ્ણ, અને ન પડતા હોય ત્યાં શીત કટિબંધનો અનુભવ કરીએ છીએ। આ આપણે સમજી ગયા। હવે આને આવી રીતે આપણે વિચારીએ તો એને આવી રીતે ભાગ પાડી અને એને સમજી શકાય કે ઉષ્ણ કટિબંધ છે ત્યાં ગરમી કેવી પડતી હશે, અતિશયની ગરમી થતી હશે। શા માટે અતિશયની ગરમી થતી હશે? તો સૂર્યના કિરણો સીધા પડે છે। એવી જ રીતે સમશીતોષ્ણ કટિબંધ છે તો ત્યાં સપ્રમાણ ગરમી અને ઠંડી રહેતી હશે, જ્યારે શીત કટિબંધ જ્યાં સૂર્યના કિરણો બહુ જ ઓછા પડે છે ત્યાં સખત ઠંડી રહેતી હશે, આપણે એમ કહી શકીએ। હવે પૃથ્વીની ગતિના પ્રકાર આપણે એ તો સમજી ગયા કે પૃથ્વી ફરે છે, પણ આ ફરે કઈ રીતે છે, કઈ રીતે ઋતુગત ફેરફારો થતા હોય છે તેના વિશેની માહિતી મેળવીએ। તો હવે એની બે કક્ષાઓ છે, એક પરિભ્રમણ અને પરિક્રમણ। હવે આપણે એમ થાય કે આ પરિભ્રમણ અને પરિક્રમણ એટલે શું? તો એની બે પ્રકારની ગતિ છે। તો પહેલાં આપણે પરિભ્રમણ ગતિ સમજી લઈએ। જેમ કે ભમરડો આપણે રમતા હોઈએ ને, એ ભમરડો હોય એ પોતાની ધરી પર ફરે, તમે એને આમ છૂટું મૂકો એટલે પોતાની ધરી ઉપર ફરે, પોતાની જગ્યા ઉપર એ ફરે, તેમ પૃથ્વી પણ પોતાની ધરી ઉપર ફરે છે। કઈ રીતે ફરે છે? પશ્ચિમથી પૂર્વ દિશામાં ફરે છે। પૃથ્વીની આ ગોળ ચક્કર લગાવવાની ગતિ દૈનિક ગતિ કહેવાય છે, એટલે કે પોતાની ધરી ઉપર એ 24 કલાકમાં પોતાનો એક રાઉન્ડ આપણે કહીએ ને એક એ ચક્કર પૂરો કરે છે। પૃથ્વી વિષુવવૃત્ત પર કલાકના 1670 કિલોમીટરની ઝડપે એક ચક્ર પૂરું કરે છે।
આ ચક્ર પૂર્ણ કરતાં કેટલો એને સમય લાગે છે? 24 કલાકનો સમય લાગે છે. એટલે આપણે એમ કહીએ ને કે જો અત્યારે 6 વાગશે સવારના, ત્યારે સૂર્યોદય થશે, તો બીજે દિવસે પણ એવી જ રીતે 6:15-6:15ની વચ્ચે સૂર્યોદય થશે. એટલે આ જે ફેરફારો છે દિવસ રાતના, એ 24 કલાક દરમિયાન આપણે અનુભવી શકતા હોઈએ છીએ. પૃથ્વીનો નારંગી જેવો ગોળાકાર બનાવવામાં આ ગતિએ મહત્ત્વનો ભાગ ભજવ્યો છે. એટલે કે પોતાની ધરીથી, એટલે ઉપરથી દક્ષિણ ધ્રુવ અને ઉત્તર ધ્રુવથી બંને બાજુએ જ સાધારણ ચપટી છે, દબાયેલી છે. એટલે એનો આકાર શેના જેવો લાગે છે આપણને? નારંગી જેવો આકાર લાગે છે. ત્યારબાદ આવે છે એની પરિક્રમણ ગતિ. હવે આપણે વિચાર આવે કે પરિક્રમણ ગતિ એટલે શું? તો પરિક્રમણ ગતિ એટલે પૃથ્વી પોતાની ધરી પર ચક્કર લગાવવાની સાથે સાથે એ સૂર્યની આસપાસ પણ પરિક્રમા કરે છે, જેને આપણે પરિક્રમણ ગતિ કહીએ છીએ. એટલે કે પૃથ્વી જે છે એ પોતાની ધરી પર તો ફરે જ છે, સાથે સાથે સૂર્યને પણ ચક્કર લગાવતી હોય છે, જે આ જે ક્રિયા છે એને આપણે પરિક્રમણ ગતિ કહીએ છીએ. અને આ પરિક્રમા પૂરી કરતાં પૃથ્વીને લગભગ 365 દિવસ જેટલો સમય લાગે છે. કોની આસપાસ એ ફરે છે? જ્યારે તે પરિક્રમણ કક્ષાએ સૂર્યની આસપાસ ફરે છે ત્યારે તેને 365 દિવસ લાગે છે. આ સમયગાળાને આપણે 1 વર્ષ કહીએ છીએ. આકાશમાં પૃથ્વીને સૂર્યની આસપાસ ચક્કર લગાવવાનો એક કાલ્પનિક માર્ગ નક્કી થયેલો છે, જે કક્ષાને ઓર્બિટ કહે છે. શું કહેવાય છે? અંગ્રેજીમાં ઓર્બિટ કહેવાય છે. આ સાથે પૃથ્વી વર્તુળાકાર નહીં પરંતુ લંબ ગોળાકાર કક્ષામાં ફરે છે. એટલે કે વર્ષભર પૃથ્વી અને સૂર્ય વચ્ચેનું અંતર સરખું હોતું નથી. એટલે હવે આ જો ગોળ ગોળ ફરતી હોય ને તો સરખે સરખું અંતર આવે, પરંતુ તે લંબગોળાકાર કક્ષામાં ફરતી હોવાથી તેનું વચ્ચેનું અંતર સરખું નથી હોતું. એટલે આપણે ઋતુગત ફેરફારો જોઈ શકતા હોઈએ છીએ. પૃથ્વી પોતાની ધરી પર 23.5 અંશ અને કક્ષા સાથે 66.5 અંશ ખૂણો બનાવીને ફરે છે. પૃથ્વીના આ ધરી નમનના કારણે ઋતુઓ થાય છે અને દિવસ રાત પણ થતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આના દ્વારા સમજી શકીએ કે કઈ રીતે પૃથ્વીમાં દિવસ રાત થતા હશે અને કઈ રીતે ઋતુગત ફેરફારો થતા હશે. પરિભ્રમણના કારણે દિવસ રાત થતા હોય છે અને પરિક્રમણના કારણે આપણે એના ઋતુગત ફેરફારો પણ જોઈ શકતા હોઈએ છીએ. હવે આપણે દિવસ રાત વિશે પણ થોડું સમજી લઈએ. તો પૃથ્વીની દૈનિક ગતિના કારણે જ તો દિવસ રાત થાય છે. દૈનિક ગતિ એટલે રોજબરોજની આ જે પોતાની ધરી પર ફરે છે એના લીધે દિવસ રાત થાય છે. પૃથ્વી પોતાની ધરી પર નમેલી અને ગોળ હોવાથી તેના અડધા ભાગમાં સૂરજનો પ્રકાશ પડે છે અને અડધા ભાગ પર અંધારું હોય છે. એટલે કે જ્યારે તે પોતાની કક્ષા પર ફરે અને જ્યારે સૂર્ય સામે આવે છે ત્યારે શું થાય છે? સવાર થાય છે, અને જ્યારે જે ભાગ ઉપર સૂર્ય નથી હોતું તે ભાગ પર અંધારું રહે છે. પૃથ્વી ફરતી ન હોત તો એક તરફ અજવાળું અને બીજી તરફ અંધારું જ રહેત. એટલે જે દિવસ રાત થતા હોય છે ને એ આપણે અનુભવી ન શકત. પણ તેમ નથી બનતું. આમ પૃથ્વીનું દરેક સ્થળ 24 કલાકમાં અજવાળામાંથી અંધારામાં અને પાછું અંધારામાંથી અજવાળામાં આવે છે. તેનાથી પૃથ્વીના દરેક સ્થળે સવાર, બપોર અને સાંજ થાય છે. એટલે કે જ્યારે એની ગતિ ઉપર તે ફરે છે ત્યારે સવાર થાય છે, પછી જ્યારે એકદમ સૂર્યની સામે આવે છે ત્યારે બપોર થાય છે, અને ફરતા ફરતા જે ભાગ સૂર્યથી અલગ થતો હોય છે ત્યારે તેમાં રાત થાય છે. તમે અહીં જોશો તો આ આકૃતિ દ્વારા સરસ રીતે આપણે સમજાવવામાં આવ્યું છે. આ આપણી પૃથ્વી છે જે પોતાની પરિભ્રમણ કક્ષા કરી રહી છે, અને આ છે સૂર્ય. સૂર્ય જ્યાં કને એના કિરણો પડે છે ત્યાં દિવસ છે અને બાકીના ભાગમાં રાત છે. અહીં આપણે સમજી શકીએ છીએ દિવસ રાત. અહીં રાત છે, અહીં દિવસ છે. એવી જ રીતે જે ભાગ પર ગોળ ગોળ ફરે છે, આ ભાગ જ્યાં જ્યાં ફરશે સૂર્યની સામે ત્યાં અજવાળું આવશે અને બાકી બધી જગ્યાએ અંધારું રહેશે. આ આકૃતિ દ્વારા આપણે સરળતાથી સમજી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે એ પણ જાણવાનું એક રસપ્રદ વિષય છે કે 21 જૂને જ્યારે કર્કવૃત અને 22 ડિસેમ્બરે મકરવૃત પર સૂર્યના કિરણો બરાબર સીધા પડે છે, જ્યાં સૂર્યના કિરણો સીધા પડે ત્યાં અને તેની નજીકના વિસ્તારોમાં દિવસ લાંબા અને રાત ટૂંકી રહે છે. જ્યાં સૂર્યના કિરણો ત્રાસા પડે છે ત્યાં દિવસ ટૂંકો અને રાત લાંબી રહે છે. જ્યારે 31 માર્ચ અને 23 સપ્ટેમ્બર એવા દિવસો છે જેમાં રાત અને દિવસ બંને સરખા હોય છે. અહીં તમારા પાઠ્યપુસ્તકમાં એક સરસ મજાની આકૃતિ દોરેલી છે, એના દ્વારા આપણે સમજીએ. તો આ જુઓ, તમને દેખાશે કે અહીં જે સૌથી લાંબો દિવસ 21 જૂનના અને સૌથી ટૂંકો દિવસ એ આવે છે
22 ડિસેમ્બરને. શા માટે? કારણ કે અહીં ડિસેમ્બર મહિનામાં ઠંડીનું પ્રમાણ વધુ હશે અને અહીં ગરમીનું પ્રમાણ વધુ હશે, એટલે કે સૂર્યના કિરણો જ્યારે સીધા પડતા હશે ત્યારે દિવસ લાંબા થઈ જતા હશે. પરંતુ અહીં તમે જોશો ને તો આ 21 માર્ચ છે અને આ 23 સપ્ટેમ્બર છે. અહીં સૂર્ય પૃથ્વી એવી કક્ષાથી પસાર થાય છે જ્યારે શું થાય છે, સંપાત થાય છે એ વસ્તુનો, અને બંને દિવસ અને રાત સરખા સરખા હોય છે. એટલે સૂર્યોદય થવાનો સમય અડધો અને સૂર્ય પછીનો જે સૂર્યાસ્ત પછીનો સમય છે એ પણ એટલો ને એટલો રહેતો હોય છે. તો આ આખા સરસ મજાની કક્ષા દ્વારા આપણને સમજાવવામાં આવે છે કે કઈ રીતે ઋતુગત ફેરફારો થતા હશે. વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે દિવસ રાત વિશે સમજી ગયા, કટિબંધો વિશે સમજ્યા, તેની પરિભ્રમણ અને પરિક્રમણની ગતિ વિશે સમજ્યા. તો એકવાર તમારા પાઠ્યપુસ્તકમાં આ સરસ રીતે સમજી જાજો. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો.